ઈસુની જય, પ્રભુનો આભાર. હાલેલુયા, હાલેલુયા, પ્રભુની જય. મોટાભાગના લોકોને તમે જોતા હશો, તેમને ખબર નથી કે તેમની લાગણીઓ સાથે કેવો વ્યવહાર કરવો. આ મારા જીવનમાં પણ બન્યું. એટલા માટે માનસિક આરોગ્ય સંભાળ વ્યવસાયિકો તેની કેવી સારવાર કરવી તે શીખવે છે. પરંતુ મહત્ત્વનું એ છે કે જ્યારે મને સમજાયો કે આ માનસિક બીમારીનો એક ઉત્તમ રસ્તો છે જે તેને સીધો મૂળમાંથી ઉખાડી નાખે છે. એટલે લાગણી પર કાબૂ મેળવવો એ ઈશ્વરની યોજના છે. જો આપણને આ ખબર નહીં હોય તો આખી જિંદગી આપણે તેની હકુમત નીચે જીવીશું. અમુક સમયે આપણે નકારાત્મક લાગણીઓમાં તણાતા જઈએ છીએ અને આ નકારાત્મક લાગણી આપણી જિંદગીને નષ્ટ કરી દેશે. એટલા માટે સાચી સત્તા દ્વારા તમે અને હું આવી લાગણીઓ પર હુકમ કરવાનું અને કાબૂ લેવાનું શીખીશું. ઈસુની જય. જીવનમાં કંઈ પણ અથવા કોઈ પણ આપણી સામે આવે તે આપણી વિચારસરણીને અસર કરે છે અને આપણી વિચારસરણી આપણી લાગણીને અસર કરે છે. પછી જેવી મારી લાગણી તેવો મારો નિર્ણય. આપણે આપણી નકારાત્મક લાગણીને આધારે નિર્ણય લેવો જોઈએ નહીં, કારણ આવો નિર્ણય નકારાત્મક કાર્યમાં પરિવર્તન કરશે અને આ નકારાત્મક કાર્ય કુટેવમાં પરિણમશે અને આ કુટેવો નકારાત્મક વ્યક્તિત્વમાં રૂપાંતરિત કરશે. આ નકારાત્મક વ્યક્તિત્વ અરાજકતામાં પરિણમશે અને આમ એ આપણા જીવનને નષ્ટ કરશે. ઈશ્વરની જય. પ્રભુની વાણીને આધારે આપણામાં નકારાત્મક લાગણીઓ છે, હકારાત્મક લાગણીઓ છે. એટલા માટે પ્રભુ કહે છે, મારા વાલા, હું પ્રાર્થના કરું છું કે દરેક ક્ષેત્રમાં તમારી સમૃદ્ધિ થાય અને તમારું શરીર તંદુરસ્ત બની રહે. તે જ રીતે તમારો આત્મા તંદુરસ્ત અને સમૃદ્ધ બનતો રહે. બાઇબલ બહુ સ્પષ્ટ કહે છે કે મારો આત્મા મારું જીવન નિર્ધારિત કરે છે. મારી લાગણી મારા આત્મામાંથી આવે છે. એટલા માટે હું મારી લાગણીને આધારે જીવતો રહું. એટલે જો મારો આત્મા સમૃદ્ધ બને તો હું મારા શરીરથી તંદુરસ્ત રહીશ. જો મારો આત્મા સમૃદ્ધ હશે તો મારી આર્થિક પરિસ્થિતિ સારી હશે. મારા સંબંધો, દાંપત્ય જીવન વગેરે સારું રહેશે. જ્યારે હું વાણીમાં ઊંડાણથી જોડાયેલો હોઉં તો મારામાં બી ઉગશે જે વિચાર બનાવશે અને તે ભગવાનનો વિચાર હશે અને તે ભગવાનની લાગણી જગાડશે. એટલે ભગવાનની લાગણી મને પ્રભુ નજીક લઈ જશે. એ જ રીતે નકારાત્મક લાગણી નકારાત્મક અસર કરશે અને આ વિરોધી અસર મને પ્રભુથી દૂર લઈ જશે અને આમ તે મને અરાજકતામાં ગરકાવ કરી દેશે. એટલે મારા ખ્રિસ્ત હોવાનું માપદંડ એ નથી કે હું કેટલા વર્ષ સુધી બચી શક્યો કે કેટલા વર્ષ દેવળમાં ગયો, કેટલા વર્ષ બાઇબલનો અભ્યાસ કર્યો. એ બધું એ બાબત પર આધારિત છે કે મને મારી લાગણીએ કાબૂમાં લીધો કે મેં મારી લાગણીને કાબૂમાં લીધી. રોમનો પત્ર અધ્યાય 8 કડી 6 કહે છે, સ્થૂળ પ્રકૃતિ પ્રેરિત મનોવૃત્તિને અનુસરવી એટલે મરણ, પણ પવિત્ર આત્મા પ્રેરિત મનોવૃત્તિને અનુસરવી એટલે જીવન અને શાંતિ. એટલે જ્યારે હું ફક્ત દુન્યવી છું, હું મૃત્યુ તરફ નથી જતો, પણ તે જ મૃત્યુ છે.
એ જ રીતે આધ્યાત્મિક હોવું એ જીવન તરફ જવું નથી, પરંતુ તે જ જીવન છે, તે જ શાંતિ છે. આમ મારે દુનિયાવી રહેવું કે આધ્યાત્મિક રહેવું એ મારી પસંદગી છે. દુનિયાવી એટલે 5 ઇન્દ્રિયો. જ્યારે મારું મન 5 ઇન્દ્રિયોથી ભરાયેલું હોય ત્યારે એ મને પ્રભુ અને તેમની વાણીથી દૂર લઈ જાય અને મારા શરીર અને મનને સકંજામાં લે, ત્યારે હું દુનિયાવી બની જાઉં છું. પ્રભુએ મને આ 5 ઇન્દ્રિયો મારી જાત પર નિયંત્રિત કરવા નહીં કે મારી જાત પર સત્તા ચલાવવા નહીં, પરંતુ મને આ નશ્વર દુનિયામાં કેવી રીતે સાચા રસ્તે ચાલવું તે માટે મદદ કરે છે. પ્રભુએ મને આંખો આપી છે જેથી હું જોઈ શકું છું, પરંતુ મને આંખ વિષય વાસના માટે નથી આપી. હાલેલુયા, પ્રભુનો આભાર. ઈસુની જય. હાલેલુયા, હાલેલુયા, પ્રભુનો આભાર. ભગવાને મને આ 5 ઇન્દ્રિયો એટલા માટે આપી છે કે જેથી આ દુનિયામાં હું મારા રોજિંદા કાર્યો કરી શકું. જ્યારે હું કોઈ નકારાત્મક કે પ્રતિકૂળ સંજોગોમાં મને બીકની લાગણી થાય છે, હવે મને આ પ્રકારની બીકની લાગણીનો અનુભવ થાય છે. પ્રભુ ઈચ્છતા નથી કે મને મારા જીવનમાં આવી કોઈ લાગણી થાય. એટલે પ્રભુએ કહ્યું છે કે શ્રદ્ધાને આધારે ચાલો, નહીં કે પ્રત્યક્ષ દર્શનને. હું પ્રત્યક્ષ દર્શનને આધારે જીવું છું તે કંઈ ખોટું નથી, પરંતુ જ્યારે મારી લાગણી મારી જાતને કાબૂ કરે છે અને પ્રભુની વાણીની વિરુદ્ધ જાય છે, તે એક મોટો પ્રશ્ન ઊભો કરે છે. દાખલા તરીકે બાઇબલ. મારી આંખોથી જોઈ શકું છું કે તે એક પુસ્તક છે. હું સ્પર્શી શકું છું કે તે એક પુસ્તક છે. મારી લાગણીથી મને ખબર છે કે તે એક પુસ્તક છે. મારી 5 ઇન્દ્રિયો મને કહે છે કે તે એક પુસ્તક છે. મારી ઇન્દ્રિયો દ્વારા અનુભવ કરું છું કે તે એક પુસ્તક છે. હવે તે પુસ્તક ખોલીને વાંચું છું. યોહાન કૃત શુભ સંદેશ અધ્યાય 1 કડી 14. અને શબ્દ માનવ થઈને અવતર્યો અને તેણે આપણી વચ્ચે વાસ કર્યો. હું તેને એક પુસ્તક તરીકે જોઉં છું અને તેને ઈસુના શરીરને જોઉં છું. આ બંને બહુ મોટો તફાવત છે. હવે જ્યારે હું માનું છું કે આ પુસ્તક નહીં, પરંતુ ઈસુનું શરીર છે અથવા ઈસુ પોતે છે, ત્યારે હું આધ્યાત્મિક મનવાળો છું. અને જેમ જેમ હું આધ્યાત્મિક મન તરફ દોરાઉં છું, મારામાં જીવન છે, મારામાં શાંતિ છે, મારા હૃદયમાં પ્રભુનું વચન છે. મને ખાતરી છે કે મારામાં ઈસુ છે. કેમ? કેમ કે વાણી જ પ્રભુ છે. આ કેવી રીતે સંચાલિત થાય છે? સ્તોત્ર સંહિતા 107 કડી 2 કહે છે, પ્રભુ દ્વારા મુક્ત કરાયેલા જનો એ પ્રમાણે કહો, કારણ તેમણે તમને શત્રુના હાથમાંથી છોડાવ્યા છે. એ પ્રભુની વાણી કહે છે કે મને પ્રભુ દ્વારા છુટકારો અપાયો છે જ્યારે હું નવજીવન પામું છું. સૌથી પહેલાં બીજું કંઈ થાય એ પહેલાં મારે શીખવું જોઈએ મારો પ્રત્યુત્તર શું છે. મારે મારા મુખ દ્વારા જાહેર કરવું જોઈએ. એ વાણી સાથે સંમત થવું જોઈએ. એ વાણીમાં વિશ્વાસ કરી તેનો પ્રત્યુત્તર આપું છું, ત્યારે પ્રભુ જય, પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આધ્યાત્મિક મન જીવન છે, શાંત છે. ભલે તમારું જીવન અસ્તવ્યસ્ત હોય, જ્યારે તમે તમારું મોં ખોલીને
વારંવાર વારંવાર બોલો છો, તમારા કાન વારંવાર સાંભળે છે. શ્રદ્ધા આવે છે, શ્રદ્ધા તમારી અંદર આવે છે, અને એ શ્રદ્ધા પ્રભુની વાણી, શ્રદ્ધાનો આત્મા તમારી અંદર આજુબાજુની નકારાત્મક ઘટનાઓ પર હુમલો કરે છે, સંપૂર્ણ રીતે નષ્ટ કરે છે, અને જે તમારી તરફેણમાં હોય તેવી નવી બાબતો સાથે સંપૂર્ણ રીતે બદલી કાઢે છે. ચિંતા નકારાત્મક વિચારોનું પરિણામ છે અને તમારી પર લાગણીઓ દ્વારા હુકમ ચલાવે છે. મનુષ્યના જીવનમાં ચિંતા એ હતાશા છે, પણ સારી વાણી, પ્રભુની વાણી કે પ્રોત્સાહનની વાણી એ જ હૃદયને આનંદ આપે છે. ચિંતા હતાશા લાવે છે. આપણે સારી વાણી, પ્રભુની વાણી, પ્રોત્સાહનની વાણી સાંભળવી જોઈએ, અને આ વાણી પ્રભુના ઉચ્ચારથી આવે છે. હતાશા દુશ્મન તરફથી આવે છે, પરંતુ તે દુશ્મનથી આપણે ઈસુના લોહીથી છુટકારો પામ્યા છે. હાલેલુયા, હાલેલુયા. હિબ્રુનો પત્ર અધ્યાય 13 કડી 5 કહે છે, તમારું જીવન દ્રવ્યલોભથી મુક્ત રાખો, જે હોય તેનાથી સંતોષ માનો, કારણ ઈશ્વરે કહ્યું છે, હું કદી તને છોડી નહીં જાઉં, તારો ત્યાગ નહીં કરું. એટલે જ્યારે પ્રભુ કહે છે, હું તને ક્યારેય નહીં છોડું, તારો ત્યાગ નહીં કરું, એનો અર્થ એ થાય કે આપણી સાથે 24 કલાક, અઠવાડિયાના 7 દિવસ, 365 દિવસ સાથે છે. પ્રભુ હંમેશા તમારી તરફ છે. શું તમે એમને જોઈ શકો છો? ના. કેવી રીતે તેમનામાં વિશ્વાસ રાખશો? શ્રદ્ધા દ્વારા. સ્વર્ગીય પિતા, આવું શિક્ષણ આપ્યા બદલ પ્રભુ ઈસુમાં તમારો આભાર માનીએ છીએ. અમે કબૂલ કરીએ છીએ કે તમે અમારી સાથે છો, તમે અમારી અંદર છો, તમે રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ છો. તમે મૃત્યુને નષ્ટ કર્યું છે, રોગોને દૂર કર્યા છે, શૈતાનના દરેક કાર્યને નષ્ટ કર્યા છે. તમે સજીવન થયા, અને સજીવન થયેલું નવજીવન, સજીવન થયેલી શક્તિ આમ સૌમાં વાસ કરે છે. પિતા, હું જાહેર કરું છું કે જેઓ બધા આ સાંભળે છે તેઓ દરેક જણ પ્રભુ ઈસુના નામમાં શૈતાનના દરેક વાનાથી મુક્ત થયા છે. પ્રભુનો આત્મા, તમે છુટકારાનો આત્મા છો, તમે પ્રભુનો આત્મા છો, સ્વતંત્રતાનો આત્મા છો. તમારો આત્મા આ વ્યક્તિમાં વાસ કરે છે. તમે પ્રભુ ઈસુના નામમાં આ વ્યક્તિને સંપૂર્ણ રીતે સ્વતંત્ર કર્યા છે. આમેન. અત્યારે તમારા જીવનના દરેક ક્ષેત્રમાં તમે બંધન મુક્ત થયા છો. અત્યારે બધી સાંકળ તૂટી ગઈ છે. અત્યારે બેડીઓ છૂટી ગઈ છે. અત્યારે તમારી આર્થિક પરિસ્થિતિમાં સુધારો આવ્યો છે. તમારા દાંપત્ય જીવનમાં આમેન. તમારી તંદુરસ્તીમાં આમેન. હમણાં જે સાંભળ્યું તેમાં તમારા આત્માને વિશ્વાસ કરવા દો. જાહેર કરો, સ્વીકાર કરો, પ્રભુનો આભાર માનો. પ્રભુના નામમાં બધું પૂરું થયું છે, બધું ખતમ થયું છે. આમેન, આમેન, આમેન.